नमस्कार विद्यार्थी मित्रों, विद्युत जनरेटर लास्ट लेक्चर में आज भण्या था। आपने बे लेक्चर हाल से आ पाठ पाठ पूरो थशे। आज शुरुआत में ज आपणे चर्चा करवानी छे तफावत एसी अने डीसी, अल्टरनेट करंट डायरेक्ट करंट, यानी कि मोस्ट एम्पी तफावत छे तमारा माटे। एक तरफ एसी, एक तरफ डीसी। मैं तमने कीधु तू कि जे प्रवाह समय नी साथे दिशा बदलतो होय एने एसी कहे छे, अने जे प्रवाह एक ज दिशा में वहन पामतो होय एने डीसी डायरेक्ट करंट कहे छे। आम जो पहलो ज पॉइंट लऊं तो उलट सुलट प्रवाह ने एसी कहे छे। उलट सुलट प्रवाह ने एसी कहे छे। सामे एक दिस प्रवाह ने डीसी कहे छे। एक दिस प्रवाह एक ज दिशा में वहन पामतो होय, बी टू थी बी वन, गुचड़ानी परिस्थिति गमे होय, एटले के एसी नी दिशा समय साथे बदलाती होय छे। ज्यारे डीसी नी दिशा तो के एक ज दिशा में वहन पामतो होय छे, तेनी दिशा समय साथे सतत बदलाती रहे छे। दिशा तो बदलाती रहे छे, मूल्य पण बदलातू रहे छे, ते हमेशा एक ज दिशा में वहन पामे छे डीसी। एटले के ते हमेशा एक ज दिशा में वहन पामे छे। आनु मूल्य समय साथे बदलातू होय, शून्य महत्तम शून्य, पाछी दिशा बदले शून्य महत्तम शून्य, पाछी दिशा बदले शून्य महत्तम शून्य। ज्यारे डीसी होय एक धारा मूल्य थी वहेतो होय, एक धारा मूल्य थी, तेनुं मूल्य समय साथे अचल रहे छे। एटले जो हूँ त्रीजा पॉइंटनी चर्चा करूँ, त्रण तेनुं मूल्य समय साथे सतत बदलातू रहे छे। सामे लखी नाखवानुं, तेनुं मूल्य समय साथे अचल रहे छे। त्रण तेनुं मूल्य समय साथे अचल रहे छे। मित्रों, एसी तमे दूरना अंतरे लई जाओ वाहक तार द्वारा, तो उष्मा ऊर्जा स्वरूपे विद्युत ऊर्जानो व्यय ओछो थाय छे, एनो फायदो छे। ज्यारे तमे डायरेक्ट करंटने वाहक तार द्वारा दूरना अंतर सुधी लई जाओ तो उष्मा ऊर्जा स्वरूपे विद्युत ऊर्जानो व्यय वधु थाय छे। तो एसी ने चौथो पॉइंट, एसी ने वाहक तार द्वारा
दूरना अंतर लई जता उष्मा ऊर्जा स्वरूप विद्युत ऊर्जा नो व्यय ओछो थाय छे। चार डीसी ने वाहक तार द्वारा दूरना अंतरे लई जता उष्मा ऊर्जा स्वरूपे विद्युत ऊर्जा नो व्यय वधु थाय छे। मित्रों एसीनु उत्पादन ही सरल छे अने किंमत में सस्तो छे। जे डीसीनु उत्पादन अघरू छे किंमत में मोंघो छे। एक सेल लेवा जाओ 10 रुपयानो आवे, 10 થી 15 રૂપિયાનો, અને એ સેલથી કાંઈ તમારો પંખો કે ટીવી નહીં હાલે, પણ તમારું એક યુનિટ 5 રૂપિયામાં તમને જે આવે છે ઘરની અંદર, એના દ્વારા તમે ટ્યુબલાઇટ, લેમ્પ, પંખા બધું ચાલુ કરી શકો છો। એનો મતલબ એમ થયો કે પાંચમો પોઈન્ટ, તેનું ઉત્પાદન સસ્તું અને સરળ છે। જ્યારે અહીંયા લખશું તેનું ઉત્પાદન મોંઘું અને અઘરું એટલે કે કઠિન છે, વ્યવહારે છે। જનરેટર બે પ્રકારના હોય, એસી અને ડીસી, તો આ પ્રવાહ છે એ તમને એસી જનરેટર દ્વારા મળે, આ પ્રવાહ છે એ તમને ડીસી જનરેટર દ્વારા, એટલે 6 તે એસી જનરેટર દ્વારા મળે છે, 6 તે ડીસી જનરેટર દ્વારા મળે છે। તો હજી તફાવત પૂરો નથી થયો, હજી તફાવતના 2-3 પોઈન્ટ બાકી છે, આપણે એની ચર્ચા કરવાની છે, અને આ તફાવતમાંથી તમારે ખાલી 3-4 પોઈન્ટ લખવાના હોય તો મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો। ઓકે બાળકો, આપણા ઘરમાં જે વિદ્યુત પ્રવાહ આવે છે એ એસી છે, એનો એસી વોલ્ટેજ 220 વોલ્ટ છે, આવૃત્તિ 50 હર્ટ્ઝ છે। તો હવે આપણે એની ચર્ચા કરીએ, અને બીજી વસ્તુ, આપણા ઘરના ઉપકરણો એસી પર ચાલે છે, તો 6 પોઈન્ટ છે બોર્ડ ઉપર, એસી ડીસી ડીસી મિત્રો, આપણા ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ એસી છે, 7મો પોઈન્ટ। આપણા ઘરમાં આવતો વિદ્યુત પ્રવાહ એસી હોય છે, જેનો
एसी वोल्टेज 220 वोल्ट और आवृत्ति 50 हर्ट्ज होय छे। आवृत्ति एटले आ एक दोलन पूरू थाय, जो एक दोलन आ आया अने आयथी पाछो आया आवी जाय एने एक दोलन पूरू थयुं कहेवाय। एक सेकंड मां थता दोलननी संख्या ने आवृत्ति कहे छे। एनो मतलब एम थयो के एसी एक सेकंड मां 50 दोलन पूरा करे। फरीथी दोलन एटले जो दिशा, आ एक दोलन पूरू थयुं तो एक सेकंड मां 50 दोलन पूरा करे। एनो मतलब एम के एक सेकंड मां 100 वखत दिशा बदले छे। पूछाई गयो बोर्ड मां प्रश्न के एसी एक सेकंड मां केटली वखत दिशा बदले छे, तमारो जवाब होवो जोईए 100। જ્યારે ડીસી દિશા બદલતો જ નથી, એક જ દિશામાં વહે છે દોલન થતાં। દોલન ક્યારે થાય? દિશા બદલે ત્યારે। આ દોલન જ નથી થતું એટલે ડીસીની આવૃત્તિ હંમેશા શૂન્ય હોય। તમને કદાચ એમ કે એક ડીસી પ્રવાહનો ડીસી વોલ્ટેજ 220 વોલ્ટ છે તો એની આવૃત્તિ કેટલી કહી દેવાનું? શૂન્ય। એક સેકન્ડમાં થતાં દોલનની સંખ્યાને આવૃત્તિ કહે છે। અહીંયા દોલન જ નથી થતાં તો દોલનની સંખ્યા 0 છે, એટલે કે અહીંયા લખી નાખવાનું તેની આવૃત્તિ હંમેશા શૂન્ય હોય છે। આપણા ઘરમાં લેમ્પ, ટ્યુબલાઇટ, ટીવી, પંખો વગેરે એસી પર ચાલે છે। આપણા ઘરમાં ટ્યુબલાઇટ, લેમ્પ, પંખો, ટીવી વગેરે એસી પર કાર્ય કરે છે। જ્યારે સેલ અથવા બેટરીથી જે ચાલતું હોય એને ડીસી કહેશું। ઘડિયાળ, કેલ્ક્યુલેટર, સેલફોન એટલે મોબાઈલ, લેપટોપ વગેરે ડીસી પર કાર્ય કરે છે। હવે એક આલેખ દોરશું, એમાંથી ફૂટપટ્ટી કાઢી દો ને આલોકભાઈ, નાની એવી ફૂટપટ્ટી, ઓકે અહીંયા જ છે। તો હવે એક આલેખ દોરવાનો, એક એસીનો આલેખ અને એક ડીસીનો આલેખ। આ એસી આલેખ રચો પેપરમાં તો પ્રભાવ પડે તમારો। આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, આ પ્લસ દિશા માની લ્યો B2 થી B1, પ્લસ B1 થી B2, માઇનસ। અહીંયા પણ આપણે આલેખ રચવાનો છે, એસીનો આલેખ અને ડીસીનો આલેખ। અહીંયા દિશા બદલતો જ નથી, મૂલ્ય બદલતું નથી। ઝીરો, આ ઝીરો, આ પ્લસ, આ માઇનસ। મિત્રો, એક શખ્સ ઉપર તમારે સમય લેવાનો છે,
वायक्ष पर विद्युत प्रवाहनु मूल्य लेवानु छे। समय विद्युत प्रवाह एसी जो शून्य थी महत्तम, महत्तम थी शून्य, दिशा बदल से शून्य थी महत्तम, महत्तम थी शून्य, दिशा बदल से शून्य थी महत्तम, महत्तम थी शून्य। तो एनो आलेख शून्य महत्तम शून्य, हवे दिशा बदल से अहीं समय, अहीं तेनी दिशा हवे ऋण, शून्य थी महत्तम, महत्तम थी शून्य। पाछी दिशा बदल से शून्य थी महत्तम, महत्तम थी शून्य। पाछी दिशा बदल से शू थशे, शून्य थी महत्तम, महत्तम थी शून्य। आ रीतनो आलेख जरे डीसी नु मूल्य बदलतू नथी ने दिशा बदलती नथी, ई एक जेम समय पसार थाय एक ज धारा मूल्य थी वहे छे, एटले तमे गमे या समांतर रेखा रची शको छो। आ एनु मूल्य छे, विद्युत प्रवाह नु मूल्य बदलतू नथी, दिशा बदलती नथी। तो मित्रों आ तफावत हतो एसी अने डीसी, यानी कि आ नवमो पॉइंट थयो, नवमो आलेख आ बाजू। तो हवे नौ माथी तमने चार पॉइंट याद न रहे तो आपणे भणवाने लायक ज न कहेवाय, जोई शको छो। चलो बाळको हवे नानी नानी टूंक नोंધું ભણવાની છે આપણે, હવે બોર્ડમાં છે એ બધું ઉલરે છે। એસી અને ડીસીનો તફાવત બહુ પૂછાણો બોર્ડની અંદર, યાદ રાખજો એસી દિશા બદલે છે એની આવૃત્તિ કેટલી છે 50 હર્ટ્ઝ। 50 હર્ટ્ઝનો મતલબ એક સેકન્ડમાં 100 વખત દિશા બદલે છે, તો આ ક્વેશ્ચન બોર્ડની અંદર પૂછાઈ ગયો છે। જોઈએ હવે આપણે જે ટોપિકની ચર્ચા કરવાની છે એ ઘરગથ્થુ વાયરિંગના વર્ણ સંકેત, ઘરગથ્થુ વાયરિંગના વર્ણ સંકેત। આપણા ઘરની અંદર જે વાયરિંગ ઉપયોગમાં લેવાય છે, જો એ ઇલેક્ટ્રિક એન્જિનિયર દ્વારા તમારા ઘરનું વાયરિંગ નક્કી થયું હોય તો એ વાયરોના રંગ ચોક્કસ રાખશે। બાકી સામાન્ય કારીગરો છે એ ગમે રંગના વાયરનો ઉપયોગ કરે છે। આપણા ઘરની અંદર આવેલા સ્વિચ બોર્ડ ખોલીએ અને અંદર જે વાયરના ઢગલા હોય તે નિશ્ચિત કલરના હોવા જોઈએ। મિત્રો આપણા ઘરમાં આવા 3-પિન સોકેટ હશે, એનો મતલબ શું થયો કે પોઝિટિવ, એક પોઝિટિવ હોય તો એક નેગેટિવ હોય, પોઝિટિવમાંથી વિદ્યુત પ્રવાહ આવતો હોય નેગેટિવમાં જતો હોય, એટલે વિદ્યુત પ્રવાહ આવે ટીવીમાં વપરાય અને પાછો નેગેટિવમાં વહી જાય। તો જો તમે સ્વિચ બોર્ડ ખોલો તો આની સાથે જે વાયર જોડેલા હોય એમાંથી વિદ્યુત પ્રવાહ આવતો હોય, એને અડાઈ ન હોય, ડેન્જર, એને લાઈન વાયર કહેવાય, એને લાઈવ વાયર કહેવાય, એને પોઝિટિવ વાયર કહેવાય, એટલે
ઘરગથ્થુ વાયરિંગના મુખ્ય ત્રણ પ્રકાર છે. ઘરગથ્થુ વાયરિંગના મુખ્ય ત્રણ પ્રકાર છે. એક કે જેમાં વિદ્યુત પ્રવાહ વહેતો હોય. તમારા ટીવીમાં જે વિદ્યુત પ્રવાહ વાયર, એટલે બે વાયર ભેગા જોઈ જોજો, બે વાયર જોડાઈને ટીવી ઉધી જતા હોય, તો એક વાયર દ્વારા વિદ્યુત પ્રવાહ ટીવીમાં જતો હોય. ઓકે, ટીવીમાંથી જે વાયર, ટીવીમાં એ વિદ્યુત પ્રવાહ વપરાયને બહાર આવતો હોય, એ બીજું વાયર હોય. એટલે એક જેને લાઈન વાયર અથવા લાઈવ વાયર અથવા પોઝિટિવ વાયર કહે છે. લાઈન વાયર, લાઈવ વાયર અથવા પોઝિટિવ, આ વાહક તાર કે જે વિદ્યુત પ્રવાહ લઈ આવતો હોય એની ઉપર જે અવાહક આવરણ રબરનું બનેલું હોય એનો વર્ણસંકેત લાલ હોય છે. યાની કે અવાહક આવરણનો વર્ણ સંકેત કેવો રંગ? લાલ રંગ હોય છે. હમણાં મેં કીધું પોઝિટિવમાંથી આવે નેગેટિવમાં જાય, એને ન્યુટ્રલ કહે છે, નેગેટિવ કહે છે. આમ તમારા ઘરમાં ટીવીમાં જે વાયર વિદ્યુત પ્રવાહ લઈ આવતો એ આ છે, લાઈન વાયર, લાઈવ વાયર, પોઝિટિવ. પણ ટીવીમાં વપરાઈ ગયા પછી જે વાયર દ્વારા વિદ્યુત પ્રવાહ પાછો જતો હોય એ નેગેટિવ કહેવાય. એટલે બીજો પ્રકાર નેગેટિવ અથવા ન્યુટ્રલ વાયર, એના અવાહક, એની પર જે અવાહક રબરનું આવરણ આવેલું હોય, અવાહક આવરણનો વર્ણ સંકેત કાળો રંગ હોય છે. પણ મિત્રો, જ્યાં ઉપલું ટર્મિનલ છે એની સાથે જે વાયર જોડાયેલો હોય એ અર્થિંગ વાયર છે. આના પછી જ આપણે એ ટૂંકમાં ભણવાની છે કે અર્થિંગ વાયરનું પ્રયોજન, અર્થિંગ વાયરની અગત્યતા. તો ત્રીજો આની સાથે જોડે, આ પોઝિટિવ, આ નેગેટિવ, આ અર્થિંગ, ત્રણ અર્થિંગ વાયર બોર્ડમાં પૂછાઈ ગયું, એના અવાહક આવરણનું વર્ણ એટલે રંગ સંકેત લીલો રંગ છે. તો યાદ રાખજો મિત્રો, પૂછી નાખે છે ઘરગથ્થુ વાયરિંગના વર્ણ સંકેત, તો લાઈન વાયર, લાઈવ વાયર, પોઝિટિવ વાયર એ લાલ રંગનું હોય છે, ન્યુટ્રલ નેગેટિવ એ કાળા રંગનું હોય છે, અને અર્થિંગ વાયર જે લીલા રંગનું હોય છે. અને હવે તો કે આપણે અર્થિંગ વાયરનું પ્રયોજન, અર્થિંગ વાયરની અગત્યતા વિશે ભણશું. તો હવે આવા નાના નાના કટકાઓ છે જેનો આપણે અભ્યાસ કરવાનો છે, નાના નાના કટકાઓનો. નો ક્વેશ્ચન, અર્થિંગ વાયર, હેડિંગ આવશે અર્થિંગ
वायरनू प्रयोजन अथवा अर्थिंग वायरनू महत्व अगत्यता। मित्रों जरा अपनू घर बनतु हो आपू घर मानी लियो तो आपू घर बनतु हो त्यारे घर नी नजीक ऊंडा खाड़ा में धातुनी तकती साथे धातुनी प्लेट अधातुनी प्लेट एनी साथे जोड़ायेला वायर ने आपड़ा घरनी अगासी अगासी ऊपर कोई पण वस्तु साथे एने जोड़ी देवामां आवे छे। धातुनी वस्तु साथे या धातुनो त्रिशूल मूक्यो अथवा खिलाहारी मूक्यो गमे एनी साथे एने जोड़ी दे। आम घर नजीक ऊंडा खाडामां रहेल धातुनी तकती साथे जोड़ेला आ वायर ने अर्थिंग वायर कहे छे जेनो वर्ण संकेत लीलो रंग छे। तो पहेलो ज पॉइंट लईशु के घर नजीक ऊंडा खाड़ा में रहेल धातुनी तकती साथे जोड़ेला वायर ने अर्थिंग वायर कहे छे। हवे आपणुं घर छे आ एनुं वायरिंग थई गयुं घर बनतुं होय त्यारे जाय। हवे आपणा घरनी अंदर आवा पिन सॉकेट होय केटली जग्याए होय टोस्टर इस्त्री रेफ्रिजरेटर एटले फ्रीज हीटर आ बधा उपकरणों एवा छे मित्रों जे धातुनी सपाटी धरावता होय छे एनी सपाटी धातुनी होय छे એટલે આપણે એનો ઉપયોગ કરતા હોય તો ક્યારેક આપણને શોક લાગવાનો ભય રહેલો છે શોક લાગવાનો। આવા ઉપકરણોને તમારે ફરજિયાતપણે આ અર્થિંગ વાયર સાથે જોડવા જ પડે। પોઝિટિવમાંથી વિદ્યુત પ્રવાહ આવે નેગેટિવમાં વહી જાય ઉપકરણમાં વપરાઈને પણ એ ઉપકરણોને તમારે અર્થિંગ વાયર સાથે જોડવા પડે। આમ टोस्टर इस्त्री फ्रीज हीटर जेवा विद्युत उपकरणों धातुनी सपाटी धरावे छे तेथी તેનો ઉપયોગ કરનાર વ્યક્તિને શોક લાગવાનો ભય રહેલો છે। આવા ઉપકરણોને અર્થિંગ વાયર સાથે જોડવા જોઈએ। આ માટે થ્રી પિન પ્લગનો ઉપયોગ હવે જુઓ આ જે ઉપલું ટર્મિનલ છે એને આ વાયર સાથે જોડી દીધું હોય હવે માની લો તમે ટોસ્ટરનો ઉપયોગ કરો છો સેન્ડવિચ બનાવવા માટે તો એની જે થ્રી પિન પ્લગ હોય એને તમે આ સોકેટની અંદર ભરાવો છો જુઓ મેં ભરાવી દીધી આ ત્રણ આંગળીનો ઉપયોગ કરીને હવે આ માની લો ટોસ્ટર છે મારો હાથ ધાતુની સપાટી છે એનું જોડાણ આ ઉપલા ટર્મિનલ સાથે થયું
અને એ ટર્મિનલનું જોડાણ આ અર્થિંગ વાયર સાથે થયું છે. હવે થાય શું કે માની લો તમે ટોસ્ટર ચાલુ કરો અને કોઈ કારણસર વિદ્યુત પ્રવાહ લીકેજ થઈને એની ધાતુની સપાટી પર પ્રસરી ગયો તો એ વિદ્યુત પ્રવાહ સીધો જ આ અર્થિંગ ટર્મિનલ અર્થિંગ વાયર દ્વારા જમીનમાં ઉતરી જાય છે, તમને શોક લાગતો નથી. પણ માની લો એ જ ટોસ્ટરને હું ટુ પિન પ્લગ સાથે જોડું, ટુ પિન પ્લગ હો, થ્રી પિન પ્લગ નહીં, ટુ, તો વિદ્યુત પ્રવાહ આવ્યો, ટોસ્ટરમાં વપરાઈને વયો જાય. હવે જો લીકેજ થાય અને ધાતુની સપાટી પર એ વિદ્યુત પ્રવાહ પ્રસરી જાય તો એને જવા માટે રસ્તો નથી, તમે અડશો તો તમને શોક લાગશે. પણ જો તમે એને આ અર્થિંગ વાયર સાથે જોડી દીધું હોય તો એ વિદ્યુત પ્રવાહ જે ધાતુની સપાટી પર ફેલાયેલો વિદ્યુત પ્રવાહ છે એ અર્થિંગ દ્વારા સીધો જમીનમાં ઉતરી જાય છે. લાગવાનો ભય રહેલો છે. આવા ઉપકરણોને અર્થિંગ વાયર સાથે જોડવા જોઈએ. આ માટે શેનો ઉપયોગ કરવો જોઈએ? થ્રી પિન પ્લગનો ઉપયોગ કરવો જોઈએ. ત્રણ પિનવાળા પ્લગનો, બે પિનવાળા પ્લગનો નહીં. હવે જો કોઈ કારણસર, મેં હમણાં જ કીધું કે આ મારો આ ટોસ્ટર છે ને મેં આ રીતે આ પિન પ્લગ ભરાવ્યું અને જો અહીંયા વિદ્યુત પ્રવાહ લીકેજ હશે તો વિદ્યુત પ્રવાહ સીધો જ અર્થિંગ વાયર દ્વારા જમીનમાં ઉતરી જશે, તમને શોક નહીં લાગે. જો કોઈ કારણસર શું થાય, વિદ્યુત પ્રવાહનું લીકેજ થાય અને વિદ્યુત પ્રવાહ ધાતુની સપાટી પર પ્રસરી જાય તો તે સીધો જ અર્થિંગ વાયર દ્વારા જમીનમાં ઉતરી જાય છે. તેથી ઉપકરણનો ઉપયોગ કરનાર વ્યક્તિને શોક લાગતો નથી. મિત્રો, તમારી જાણ ખાતર ભણી ગયા હું કે અર્થિંગ વાયરનો વર્ણ સંકેત કેવો રંગ છે? લીલો રંગ છે. તો જો તમને બે માર્કમાં કે ત્રણ માર્કમાં અર્થિંગ વાયરનું પ્રયોજન પૂછે તો આટલું લખવાનું, આકૃતિ દોરવાની નથી. આ તમે તમને સમજાવવા માટે આકૃતિ દોરી, પણ તમારે આકૃતિ દોરવાની નથી. હવે પછી જે ક્વેશ્ચન છે એ આપણા ઘરમાં આવતી વિદ્યુત પ્રવાહની લાઇનના પ્રકાર જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણા ઘરમાં વિદ્યુત પ્રવાહની કેટલા પ્રકારની લાઈન આવે છે એના વિશે ચર્ચા કરવાની છે. ચલો બાળકો,
अपना घर में आवती विद्युत प्रवाहनी लाइन ना प्रकार। तो मित्रों अपना घर में विद्युत प्रवाहनी बे प्रकारनी लाइन, एक लाइन जेमा 5 एम्पियर विद्युत प्रवाह वहेतो होय छे अने बीजी लाइन जेमा 15 एम्पियर विद्युत प्रवाह वहेतो होय छे। अमुक उपकरणों एवा छे कि जेने आपणे 5 एम्पियरनी लाइन साथे जोड़ीए छीए, तो अमुक उपकरणों एवा छे कि जेने 15 एम्पियरनी लाइन साथे जोड़ीए छीए। એનો આધાર ઉપકરણોના પાવર રેટિંગ પર છે, એનો પાવર કેટલો છે, પાવરનો એકમ વોટ છે, વોટ મોટો એકમ કિલોવોટ છે। તો પહેલી વાત કે આપણા ઘરમાં વિદ્યુત પ્રવાહની ટૂંકો પ્રશ્ન છે, આ ટૂંકનું દઈ છે 5 एम्पियर और 15 एम्पियर एम बे प्रकारनी लाइन मळे छे अथवा आवे छे। जे उपकरणोनो पावर रेटिंग ऊंचो होय, जेम के गीजर, इस्त्री, एर कंडीशनर के जेनो पावर रेटिंग खूब ऊँचो छे, ये वधु विद्युत प्रवाह खेचे छे। पावर रेटिंग ऊँचो एटले विद्युत प्रवाह वधु खेचे छे। तो आवा उपकरणों ने 15 एम्पियर प्रवाहनी लाइन साथे जोड़वामां आवे छे, एटले के जे उपकरणोनो पावर रेटिंग ऊंचो होय तेवा उपकरणों ने 15 एम्पियर प्रवाहनी लाइन साथ जोड़वामा आवे छे। दाखला तरीके इस्त्री, गीजर, हीटर, एर कंडीशनर वगैरह, जेनो पावर रेटिंग ओछो होय। तमे ज विचारो आपणा घर में आपणे हीटर इस्त्री नो उपयोग करीए तो एनो पावर रेटिंग 1000 वॉट जेटलो होय छे। ज्यारे आपणो पंखो छे ए 40 वॉट उपर हालतो होय, ट्यूबलाइट छे ए 40 वॉट उपर हालती होय, टीवी 40 वॉटनुं होय, हवे तो एलईडी लैम्प आवी गया छे 3-3 वॉट अने 5-5 वॉट उपर हाले छे, 10 वॉटमां तो बहु प्रकाश आपी दे छे। आवा उपकरणोने 5 एम्पियरनी लाइन साथे जोड़वामां आवे छे, एटले के जे उपकरणोनो पावर रेटिंग नीचो होय तेवा उपकरणोने 5 एम्पियर प्रवाहनी लाइन साथे जोड़वामां आवे छे। दाखला तरीके आपणा घर में टीवी, पंखो, लैम्प, ट्यूबलाइट वगैरह। तो बे मार्क में तमने आ टूंकनो पूछी सके, तो आपने खबर हो कि आपणा घर में विद्युत प्रवाहनी बे प्रकारनी लाइन मळे छे, 5 एम्पियर अने 15 एम्पियर। तो आ टूंकनो हती जे पूरी थई छे।
ओके बाळको, तो आ घरमां आवती विद्युत प्रवाहनी लाइनना बे प्रकार विषे आपणे चर्चा करी। याद राखजो, आ बन्ने लाइन विषे हूँ चर्चा करूँ छूँ। आपणे अगाउ भणी गया विद्युत प्रवाहनी तापीय असर, एनी अंदर आपणे फ्यूजनी वात करी थी, फ्यूज। હવે તો કે હવેની ટૂંકનો છે ઈ શોર્ટ સર્કિટ શોર્ટ સર્કિટ મેં હમણાં તમને કીધું હતું કે આ પિન સોકેટ હોય તો એકમાંથી વિદ્યુત પ્રવાહ આવતું હોય, આ તમારું ટીવી છે અને એમ અહીંથી વિદ્યુત પ્રવાહ જતો હોય અહીંયા, ધીસ ઇઝ પોઝિટિવ લાઇન વાયર, લાઇવ વાયર જેમાં વિદ્યુત પ્રવાહ આવે ટીવીમાં વપરાય ને પાછો નેગેટિવમાં વહી જાય, લાલ રંગ કાળો રંગ, આ બે વાયરો એકબીજા સાથે ગૂંથેલા હોય છે, ઓકે, એકબીજા સાથે વીંટળાય અને આપણા ઉપકરણો સુધી પહોંચે છે। યાદ રાખજો, કોઈ પણ ઉપકરણ સુધી બે પ્રકારના જ વાયરો જતા હોય છે, પોઝિટિવ અને નેગેટિવ। આ બંને વાયરો પર અવાહક આવરણ આવેલું હોય છે, અવાહક આવરણ, જેના વર્ણસંકત વિશે હમણાં આપણે વાત કરી, રબરનું બનેલું હોય છે, પીવીસીનું, જે લાઇન વાયર છે, જે લાઇવ વાયર છે, જે પોઝિટિવ છે એ લાલ રંગનું હોય છે, જે નેગેટિવ હોય છે એ કાળા રંગનું હોય છે। યાદ રાખજો મિત્રો, આ બે વાયરો ક્યારે ભેગા થવા જોઈએ નહીં। ટૂંકમાં ટૂંકનો હું પછી હલાવીશ, આજે નહીં હલાવું, આજ તો હું તમને હાઈલાઈટ આપું, પણ જે પોઝિટિવ વાયર અને નેગેટિવ વાયરો જો ભેગા થઈ ગયા અંદરના તાર, તાંબાના તાર, તો પોઝિટિવ અને નેગેટિવ ભેગા થાય એને જ કહેવાય શોર્ટ સર્કિટ। ટૂંકમાં શોર્ટ સર્કિટ એટલે હું તો કે એક તાર લેવાનો, કરવાનો એવો આ પ્રયોગ ઘરમાં, એક તાર લઈ એક છેડો આમાં નાખો ને બીજો છેડો આમાં નાખો, નાનો એવો તાર હોય તો એક છેડો આમાં ને એક છેડો આમાં નાખી બાજુમાં સ્વિચ ઓન કરો, એ ઘટનાને શોર્ટ સર્કિટ કહેવાય। કારણ તમે પોઝિટિવ અને નેગેટિવ ભેગા કર્યા, આમ પોઝિટિવ અને નેગેટિવ ભેગા થાય એ ઘટનાને શોર્ટ સર્કિટ કહે છે। હમણાં મેં તમારી અમે વાત કરી 5 એમ્પિયર પ્રવાહ ને 15 એમ્પિયર પ્રવાહની, તો યાદ રાખજો મિત્રો, તમારા ઘરની અંદર પણ આવા બે પ્રકારના પિન સોકેટ હોય છે, બે પ્રકારના, એક નાનું પિન સોકેટ હોય, બીજું મોટું પિન સોકેટ હોય, ઇસ્ત્રી, એર કન્ડિશનર, હીટર, એને આપણે મોટા પિન સોકેટમાં જોડીએ છીએ, કારણ એ આપણને 15 એમ્પિયર પ્રવાહ લાઈન આપે છે, જે નાના પિન સોકેટ છે એ આપણને 5 એમ્પિયર પ્રવાહની લાઈન આપે। હવે અહીંયા હીટર જોડો કે જેનો પાવર રેટિંગ 1000 વોટનો, અને તમે એને ઊંચ એને 10-12 એમ્પિયર જેટલો પ્રવાહ ખેંચતું હોય ને એને તમે 5 એમ્પિયર પ્રવાહની લાઈનમાં જોડી દો તો ફ્યુઝ ઉડે, ઓવરલોડિંગ કહેવાય। તો હવે શોર્ટ સર્કિટ વિશે ભણવાનું છે, ઓવરલોડિંગ વિશે ભણવાનું છે, અને ઘરગથ્થુ વિદ્યુત પરિપથનો ડાયાગ્રામ દોરવાનો છે, અને છેલ્લે વિદ્યુત પ્રવાહ સામે સાવચેતીના ઉપાયો વિશે ભણવાનું છે। એક લેક્ચરનો પાઠ બાકી છે, હવે એક લેક્ચરમાં આપણે આ પાઠ પૂરો કરશું, બરાબર, પાછા આ લેક્ચરમાં આપણે અહીં સુધી જ રહેશે, આભાર।